તો બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના કરબુણ ગામે જીરાની ખેતીમાં રોગ આવતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કુદરત આગળ ખેડૂતો બિલકુલ લાચાર બન્યા છે. અત્રે નોંધનીય છે કે સરહદી થરાદ વાવ તાલુકાના મોટાભાગના ખેડૂતો જીરાનું વાવેતર કરતા હોય છે અને જીરું એટલે રોકડીયો પાક કહેવાય છે અને કાચું સોનું પણ કહેવાય છે. એટલે આ વખતે પણ ખેડૂતોએ જીરાની ખેતી મોટા પ્રમાણમાં કરી હતી, પરંતુ છેલ્લી ઘડીમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેમાં ઠાર પરવાને કારણે ખેડૂતોને વાવેતર કરેલા જીરાના પાકની અંદર શમી આવી જતા તેમજ ધોળિયો સાર આવવાને કારણે જીરાનો પાક ઉતરવા લાગ્યો હતો. અશોકભાઈ નામના ખેડૂતે જણાવ્યું હતું કે અમને આશા હતી કે જીરાનું વાવેતર કર્યું છે અને જીરું પણ સારું છે, પરંતુ છેલ્લી ઘડીમાં વાતાવરણમાં અચાનક પલટો આવવાને કારણે અને વાદળછાયું વાતાવરણ અને ઠાર પડવાને કારણે જીરામાં 50%થી વધુ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો ફોજાભાઈ નામના લુહાર ખેડૂતે જણાવ્યું કે જીરાના પાકની અંદર ધોળિયો સાર અને ઠાર પડવાને કારણે જીરું ઉતરવા લાગ્યું છે, તેમજ શમીના કારણે બળવા પણ લાગ્યું છે. જોકે આ વખતે રાયડું સારું હતું, પણ એમાં પણ મેલો આવવાના કારણે નુકસાન જવાની સંભાવના વધારે છે, તેમજ વાવાઝોડાને કારણે એરંડાના પાકમાં પણ ખેડૂતોને મોટું નુકસાન થયું હતું. મારે 4 એકર જીરું પાયેલું છે અને જીરાને બહુ મોટો બગાડ આવ્યો છે. બહુ મેં મહેનત કરી છે, દવા બહુ છાંટી છે, પણ છતાં બચતું નથી. નાના નાના છોકરા છે, એના માટે કોઈ સહાય સરકાર માન્ય હું માંગવા માગું છું. કોઈ આપ જો આપો તો સહકાર માન્ય છે. બીજું કોઈ દવા 5-6 વખત દવા પણ છાંટી છે, બહુ મહેનત કરી છે અમે, અને કોઈ સહકાર કોઈ સહાય નથી અમારી બાજુ કરી શકો છો. ને મારે 4 વીઘે જીરું પાવેલું છે, એ હાલ બગડી ગયું છે અને મેં ઘણી મહેનત કરી, પણ તો છતાં મારું જીરું બચ્યું નથી. તમે સરકાર કોઈ સહાય કરો તો, મારા નાના નાના છોકરા છે